નમસ્કાર મિત્રો, મેડિક્લેમ મંત્રસ વન મોર એપિસોડ. આ વખતે ઓટો રિચાર્જ અને ઓટો રિસ્ટોરેશન ઇમ્પોર્ટન્ટ થિંગ. બિઝી લાઈફ છે, ભૂલી જઈએ, ઓટો રિસ્ટોર કરવું પડે, ઓટો રિસ્ટોર કરવાનો વારો આવે, એજન્ટ ચેસ કરીને ભૂલી જઈએ, એવા બધા સિચ્યુએશનમાંથી જો બચવું હોય તો આ ક્લોઝિસ હોય છે. આજે એ ક્લોઝિસ વિશે વાત કરશું from none other than Priyanka Acharya, expert on Mediclaim policies and advisory on Mediclaim policies. ઘણા લોકોને ફાયદો કરાવ્યો છે. ખરા ટાઈમે આપેલી એડવાઇસ કામ લાગશે તો આપેલો સજેશન્સ કામ લાગશે. તો અમારા સજેશન with an intent that when you buy your policy, you ensure that you do not make the simple mistakes that many make by renewing the policy. એના માટે આ સિરીઝ ચાલુ કરી છે. ઘણા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ, ફાઇનર પોઈન્ટ્સ ડિસ્કસ કરીએ છીએ. તો આજનો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે from none other than Priyanka. Welcome Priyanka, over to you. થેન્ક યુ. તો આપણે જ્યારે મેડિક્લેમ પોલિસીઝ લેતા હોઈએ તો મેં ઘણી વખત પહેલા પણ કહ્યું છે આ સિરીઝમાં કે આપણે સસ્તા પ્રીમિયમ વાળી પોલિસીને વધારે પ્રિફર કરીએ. આમાં પ્રોબ્લેમ એ થાય કે જે નાના ફીચર્સ જરૂરી હોય પોલિસીમાં એ ક્યાંક આપણે ચૂકી જઈએ. નાઉ વેન એન એજન્ટ ઇઝ એક્સપ્લેનિંગ અ પોલિસી, આપણે ટાઈમ પણ ન હોય આપણી પાસે સમજવાનું, સાંભળવાનું. અને મેડિક્લેમ ને તો નોર્મલી આપણે એમ જ જોતા હોઈએ કે ઓકે ભરવાના કેટલા છે અને મળશે કેટલા એટલું જ કયો. બટ મેડિક્લેમ ઇઝ અ પ્રોડક્ટ ફૂલ ઓફ ન્યુઅન્સીસ. અને જેટલું એવું કહેવાય ને કે જેટલું સાકર ભેળવો એટલું ખાવાનું ગળ્યું થાય. તો એટલું જ જેટલા ફીચર્સ ભેળવો એટલું મેડિક્લેમ એકચ્યુઅલી વર્થ ને વેલ્યુએબલ થાય. But whether those features are relevant or not, whether that feature is important or not, that decision is very important. અને એમાંનું એક ક્લોઝ ઇઝ ઓટો રિસ્ટોરેશન એન્ડ ઓટો રિચાર્જ બેનિફિટ. હવે આ બે અલગ અલગ જાતની બેનિફિટ્સ છે. દે સાઉન્ડ વેરી સિમિલર, દેટ્સ વાય વી આર ટેકિંગ ઇટ ઇન વન ટોપિક, બટ દેર ઇઝ અ સ્લાઇટ ડિફરન્સ બિટવીન બોથ. સો આને સમજાવવા માટે લેટ મી ટેક અ વેરી ઇઝી કેસ ફોર વેરી સિમ્પલ એક્સપ્લેનેશન ટુ ધીસ. So when I say auto recharge, so it's self-explanatory કે કંઈક રિચાર્જ થઈ જતું હશે. સો વેરી ઇઝીલી જ્યારે પણ એક વ્યક્તિનું માન લો કે ક્લેમ આવ્યો છે અને એની પોલિસી લેટ્સ સે કે 5 લાખની પોલિસી છે. નાઉ 4 લાખ ઇઝ ઓલરેડી યુઝડ. સો વોટ હેપન્સ ઇઝ કે ડ્યુરિંગ ધ યર જ્યાં સુધી રિન્યુઅલ નહીં આવે ત્યાં સુધી એ જો પાછું હોસ્પિટલાઇઝેશન થયું તો દેન વોટ હેપન્સ, બીકોઝ 4 લાખ ઇઝ ઓલરેડી યુઝ. તો એના માટે આ ઓટો રિચાર્જનો ફીચર આપેલો છે. તો વોટ હેપન્સ ઇઝ કે એક વ્યક્તિનું સમ ઇન્શ્યોર્ડ, નો ક્લેમ બોનસ જે અક્યુમ્યુલેટેડ હોય એ બધું એક્ઝોસ્ટ થયા પછી આ ઓટો રિચાર્જ ગેટ્સ એક્ટિવેટેડ અને ધ સમ ઇન્શ્યોર્ડ અગેન કમ્સ બેક. સો દેટ પાછું જો એકવાર આપણે એવું કહીએ ને કે ડેન્ગ્યુ ને બધામાં ડિઝીઝ ઉથલો મારે, તો ઉથલો મારે એઝ ઇન દેર ઇઝ અ રિલેપ્સ ઓફ દેટ ડિઝીઝ. હવે એ પાછું આવ્યું ને પાછું હોસ્પિટલ આવી તો પોલિસી તો રિન્યુઅલ નેક્સ્ટ યર થવાનું છે. તો ત્યારે શું કરવાનું? સો દેન ધીસ ફીચર હેલ્પ્સ ધેર. This auto recharge we cannot take, it's not like a prepaid mobile કે ભાઈ પતી ગયું બેલેન્સ ને આપણે શોપમાં કીધું કે ભાઈ રિચાર્જ કરી આપ. It has to be a feature which is included in our policy. સો જ્યારે આપણે રિન્યુ કરીએ કે નવી પોલિસી લઈએ તો આ ફીચર્સ છે કે નહીં એ જોવું બહુ જરૂરી છે. Now recharge is where claim આખો એક્ઝોસ્ટ થઈ ગયો અને આપણું પાછું રિચાર્જ થઈ ગયું પોલિસી. Now there is also a restore benefit. સો રિસ્ટોરમાં કેવું થાય કે આ જ વ્યક્તિની 5 લાખની પોલિસી છે, આખો સમ ઇન્શ્યોર્ડ વપરાઈ ગયો, 5 લાખ વપરાઈ ગયા, બેલેન્સ બોનસ પણ વપરાઈ ગયું. સો દેન દેર ઇઝ અ રિસ્ટોર બેનિફિટ ટુ ઇટ, જેમાં નાઉ દેટ ઇઝ પર્સન્ટેજ ઓફ સમ ઇન્શ્યોર્ડ. In the policy it is mentioned કે કેટલા percentage of sum insured. So માની લો કે it is 100% of sum insured. તો 5 લાખ રૂપિયા પાછા રિસ્ટોર થઈ જશે પોલિસીમાં, so that he can claim it once again. હવે આ બે વસ્તુ શું કામ સૌથી વધારે જરૂરી છે? ઇટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન અ ફેમિલી ફ્લોટર પોલિસી. કારણ કે એક ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ ચલો એકવાર માંદું પડ્યું અને મે બી પાછું હોસ્પિટલ જવાનો વારો આવ્યો કે ના આવ્યો, probability is comparatively lower. But if it is a family policy and let's say it is a family of 4 people, અને ઘણી વસ્તુઓ, ઘણા રોગ એવા હોય છે જે ઇન્ફેક્શન ક્રિએટ કરતા હોય હાથે,
or mental trauma ને લીધે another family member has to be hospitalized. So these are very common cases which we come across. For these people, ફેમિલી ફ્લોટર નો અર્થ જ એ છે કે મેં જો 5 લાખની પોલિસી ફેમિલી ફ્લોટર લીધી હોય તો એની ઓફ અસ કેન ટોટલી યુઝ 5 લાખ રૂપીઝ. હવે એક જ વ્યક્તિએ બધું જ વાપરી નાખ્યું તો પછી બાકીના ફેમિલી મેમ્બર્સ માટે કવરેજ ઇઝ નોટ ધેર. સો ફોર ધોઝ પીપલ ઇટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આ ફીચર ઇઝ એડેડ ઇન ધ પોલિસી. યા સ્પેશિયલી આપણે હમણાં કોવિડ તો ઇઝ લકીલી ઇઝ બિહાઇન્ડ અસ, પણ કોવિડ વખતે એવું થતું હતું એક જણને થાય ને પછી ફેમિલીમાં બધાને, બીકોઝ ઇટ વોઝ એન ઇન્ફેક્શિયસ ડિઝીઝ, બધા લોકોને તરત થઈ જતું હતું. તો એવા વખતે જો એક પેશન્ટ, એક ફેમિલી મેમ્બર જો લિમિટ એક્ઝોસ્ટ કરી નાખે તો બીજા લોકોને ફેમિલી ફ્લોટર હોવા છતાં, ઇન સ્પાઇટ ઓફ ધ ફેમિલી ફ્લોટર, બીજા મેમ્બરને કે ત્રીજા મેમ્બરને જો આ ક્લેમનો વારો આવે તો એ લોકોને ઇન્સ્યોરન્સ કવર લેપ્સ થઈ જતું હતું ફોર લિમિટ, લેપ્સ નહીં, લિમિટ એક્ઝોસ્ટ થઈ જતી હતી ફોર દેટ પર્ટિક્યુલર યર. તો એના માટે ધીસ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. સ્પેશિયલી જો ફેમિલી પોલિસી લીધી હોય અને એમાં પેરેન્ટ્સ બી હોય અને ચિલ્ડ્રને જો ફેમિલીના સિનિયર સિટીઝન પેરેન્ટ્સ માટે જો લીધી હોય તો મારા હિસાબે આ ક્લોઝ રાખવો ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે યુ નેવર નો કે ધ ચાન્સીસ ઓફ ક્લેમ ફોર અ સિનિયર સિટીઝન આર મોર, અને એ જ વખતે જો યંગર મેમ્બરને ઓર વાઇસ વર્સા નો કોઈનો ક્લેમ આવ્યો તો ઇન સ્પાઇટ ઓફ પોલિસી, ઇન સ્પાઇટ ઓફ હેવિંગ પેડ ધ પ્રીમિયમ ફોર સો મેની યર્સ, જ્યારે એકચ્યુઅલી ક્લેમ આવે જે વર્ષે, જે ફિનાન્શિયલ યરમાં કાં તો જે પીરિયડમાં, જે પોલિસી પીરિયડમાં ક્લેમ આવે એ જ વખતે ક્લેમ પેમેન્ટ નહીં થાય, ઓનર નહીં થાય. એના માટે these two clauses I think are very important. Do you know of any cases, especially in COVID, of course it is behind us, કે this really helped patients? કારણ કે કોવિડ વખતે તો એક જણને ફેમિલીમાં થાય ને બધાને થઈ જતું હતું. તો are there any good stories that came out of because of this kind of clauses? Yes, definitely. So let's say કે આપણે મિસ્ટર એ ને મિસિસ એ નો કેસ લઈએ. So let us say that they had a family floater policy of 10 lakh rupees. હવે કોવિડમાં તો ઇટ વોઝ લાઈક ગમે એટલા પૈસા થઈ જતા હતા, ખબર બી નથી પડતી કે ક્યાં આટલા બધા ક્લેમ આવી ગયો. એન્ડ ધ પોલિસી વોઝ ફેરલી ન્યૂ, વેઇટિંગ પીરિયડ ભલે નીકળી ગયો હતો પણ પોલિસીમાં એટલું બધું નો ક્લેમ બોનસ આવ્યું નતું બીકોઝ બહુ વર્ષ થયા નતા. Now in their case what happened was that the husband was hospitalized first. So he exhausted 8 lakh rupees out of the coverage. Which is almost what? 67, sorry, which is almost 60-70% of the policy. Absolutely, 80% in fact. 10 lakhs ની પોલિસીમાંથી 8 લાખ તો વપરાઈ ગયા. હવે જો એમનું રિસ્ટોરેશન બેનિફિટ હોય ને તો એમાં કેવું થાય કે બધા આખું સમ ઇન્શ્યોર્ડ વપરાઈ જાય પછી એ રિસ્ટોર થાય. there was a recharge benefit they had. So what happened is કે 8 લાખ જે વપરાઈ ગયા that got automatically recharged. So what happened was કે એની પછી અમુક દિવસ પછી when the wife was hospitalized, she had a claim of 4 lakh rupees. So he was saved કારણ કે otherwise ઓલું 2 લાખ બચ્યા હોત એમાંથી જે પણ કટ થઈને કે ક્લેમ મળ્યું હોત. But he got the entire 4 lakhs because the wife got that recharge option. And because of having that one recharge clause in their policy, they saved 2 lakh rupees almost. So it's a very important feature કે આપણે રિચાર્જ જરૂરી છે કે ઓટોમેટિક એ થઈ જાય. અને રિસ્ટોરેશન તો એના કરતા પણ વધારે જરૂરી છે because when the whole sum insured is exhausted, that itself creates so much of trauma in families કે ભાઈ હવે શું કરશું આપણે જો હોસ્પિટલાઇઝેશન આવ્યું તો, especially when the renewal is like 8 months 9 months away, then it is a very high risk. Correct. અને વચ્ચે ક્લેમ આવી જાય અને રિન્યુઅલ વખતે જાવ તો પાછું પ્રીમિયમ, there could be a view on the premium on the cover of that particular ailment that is there. So many things would come up, yeah. Policy લઈ લીધા પછી once in a year this feature is activated. એટલે it cannot be કે family of 4 છે તો 4 વાર recharge થઈ ગયું, that doesn't happen, but once in a year it can be actually utilized. Absolutely. So these are very important. And as a ballpark number, what would be the incremental premium that would happen on say a policy of say, let us take an example of 10 lakhs. આજકાલ કદાચ લોકો 10 લાખની તો પોલિસી ઘણા લોકો લેતા હશે. 10 લાખની પોલિસી 40 વર્ષનો મેઇન પર્સનનો ઇન્શ્યોર્ડ પર્સન
એને આ જે બે ક્લોઝિસ જો ટ્રિગર કરવા હોય તો વોટ વુડ બી ધ ઇન્ક્રીમેન્ટલ, એને વધારે પ્રીમિયમ કેટલું ભરવું પડે, એની બોલપાર્ક નંબર્સ ધેટ યુ કેન શેર સો ધેટ જે લોકો ન લેતા હોય. વેરી વેરી માઇનર. It's absolutely very minor actually, જોવા જઈએ તો, because if you see the whole calculation, it depends on companies of course. But ઘણી companies જેના ક્લેમમાં જે કેસીસ આવતા હોય, so they analyze and that's how they price the feature. So જે કંપનીમાં સૌથી ઓછું આ ઓટો રિચાર્જના કેસીસ આવતા હોય, they will hardly charge something like 400, 500 or 1000 rupees extra for that kind of a feature. અને અમુક કંપનીઝ જેમાં ઓટો રિચાર્જ થોડું વધારે આવતું હોય, મે ચાર્જ સમ 2,500, that too is like on a higher side. So Yeah. these features are very lowly priced કારણ કે આની probability is very less. True. But it is very important for us as families to have these features because things are very unpredictable for us. Yeah, incidentally, when you're on the subject, insurance, they say that the Mediclaim policy is always a loss-making policy for any insurance company. Having said that, the premiums are based one on competition because there is so much competition in the market. અને બીજું એ કંપનીનો claim ratio કેટલો છે, that also plays a very important role. But this is just by the way. So having said that, મિત્રો, I hope this very important clause એ તમારા ધ્યાનમાં આવશે અને જ્યારે તમે તમારી પોલિસી રિન્યુ કરો તો નાના નાના આવા ક્લોઝિસને એડ કરાવીને નાનું પ્રીમિયમ, ઇન્ક્રીમેન્ટલ પ્રીમિયમ ભરીને એન્શ્યોર કે જે ઇન્ટેન્ટથી તમે પોલિસી લીધી છે કે કાલે ઉઠીને ન કરે નારાયણને તમારે ક્લેમ આવે તો યુ આર કવર્ડ અને ફૂલ્લી કવર્ડ. અને એકના વાંકે, આમ ન કહેવાય પણ એકના વાંકે બીજાને ફેમિલીમાં ક્લેમ ન મળે એવી સિચ્યુએશન ન થાય એના માટે these are very important clauses. તો જ્યારે તમે રિન્યુ કરો તો અત્યાર સુધી ન જોતા હોય તો જરૂર જોશો. એ જ અમારો આશય છે કે અમે ફાઇન પ્રિન્ટ જોઈ છે, તમે બી ફાઇન પ્રિન્ટ જુઓ અને એન્શ્યોર that you have the best policy that covers your family. Having said that, bye for now. શેર કરજો, ફોરવર્ડ કરજો, લાઈક કરજો and wait for our next episode. Thank you and bye for now.